Namaskar Vidyarthi Mitro, welcome to my channel for education. Friends, in this video we are discussing about the true-false statements of unit number 9, tune-up or tense that is given in standard 10 English. મિત્રો આ વિડિયોની અંદર આપણે નવમા પાઠના જે true false statement છે મિત્રો, this is a very important question that is asked in SSC board examination in section A, question number 12 to 15, 12 થી 15 નંબરનો જે પ્રશ્ન છે અને 4 ગુણનો પ્રશ્ન છે એના વિશે આપણે વાત કરવાની છે. The instruction will be given like this: whether the following statements are true or false. એ તમે લખો કે નીચેના વાક્યો અથવા સ્ટેટમેન્ટ પૂછાય કે સેન્ટેન્સીસ પૂછાય, બંને શબ્દ એક છે, કે ખરા છે કે ખોટા તમારે લખવાનું છે. મિત્રો, મોસ્ટ ઓફ ધ સ્ટુડન્ટ્સ રાઇટ ઓનલી ટ્રુ ઓર ફોલ્સ. ઘણા બધા વિદ્યાર્થીઓ ફક્ત ટ્રુ અથવા ફોલ્સ એવું જ લખે છે, પણ આપણે એવું કરવાનું નથી. યુ વિલ હેવ ટુ રાઇટ ધ ઓલ સ્ટેટમેન્ટ એન્ડ ધેન યુ વિલ હેવ ટુ રાઇટ ધ આન્સર ટ્રુ ઓર ફોલ્સ અંડર ધ સ્ટેટમેન્ટ. તમારે એના નીચે લખવાનું છે, બિલો ધ સ્ટેટમેન્ટ, બરોબર, કે ટ્રુ છે કે ફોલ્સ છે, અને એને હાઇલાઇટ કરવાનું છે જેથી કરીને તમારા પૂરેપૂરા ગુણ મેળવી શકો. મિત્રો, આમાં ટ્રુ અથવા ફોલ્સ બેમાંથી એક જ લખવાનું હોય છે, એટલે તમારે પહેલા વાક્ય સમજવાનું. એક શબ્દ છે એના કારણે પણ, એક શબ્દના કારણે પણ આખું તમારું જે સ્ટેટમેન્ટ છે ટ્રુ અથવા ફોલ્સ થઈ શકે છે. એટલે ડાયરેક્ટલી વાક્ય જોઈને ત્વરિત નિર્ણય નથી લેવાનો, પહેલા સમજવાનું અને પછી ધેન એનો આન્સર તમારે લખવાનો છે. જોઈએ પહેલું સ્ટેટમેન્ટ: ઓવર ઇટિંગ ઇઝ ગુડ ફોર હેલ્થ. તમે જોઈ શકો છો મિત્રો, આવું વાક્ય તમને આપેલું નથી ટેક્સ્ટ બુકમાં, પણ એ થોડુંક ફેરવીને પૂછેલું છે કે વધારે ખાવું એ આપણા આરોગ્ય માટે સારું છે, બરોબર. તો મિત્રો, આ વાક્ય ફોલ્સ આવશે. કેમ? કારણ કે વધારે જમવું એ આરોગ્ય માટે સારું નથી એવું લખેલું છે, બરોબર. આ વાક્ય એમ પણ પૂછે છે કે નોટ ઓવર ઇટિંગ ઇઝ ગુડ ફોર હેલ્થ, તો વાક્ય પાછું ટ્રુ થઈ જાય, બરોબર. તો આ વાક્ય ફોલ્સ આવશે. ક્વેશ્ચન નંબર 2: અવર ફૂડ હેબિટ્સ કેન અફેક્ટ અવર સ્ટડી એન્ડ પરફોર્મન્સ ઇન ધ એક્ઝામિનેશન. કે આપણી જે જમવાની ટેવ છે, જમવાનું છે, એ આપણા અભ્યાસ અને પરીક્ષામાં જે પરફોર્મન્સ છે એમાં અસર કરે છે. તો વાક્ય ટ્રુ છે, સાચી વાત છે. થર્ડ સેન્ટેન્સ: સ્પેશિયલ એક્ટિવિટીઝ ડિમાન્ડ સ્પેશિયલ ફૂડ હેબિટ્સ. ખાસ પ્રકારની પ્રવૃત્તિઓ છે, એના માટે ખાસ પ્રકારનું જમવાનું અથવા ભોજન હોવું જોઈએ. તો સાચી વાત છે, વાક્ય ટ્રુ છે, એટલે વધારે આના વિશે કે કહેવાની જરૂર નથી. લર્નર્સ શુડ ફોલો મોર ધેન વન લર્નિંગ સ્ટાઇલ ટુ રિમેમ્બર ફોર લોંગર ટાઈમ. કે વિદ્યાર્થીઓએ છે ભણતી વખતે વધારે સમય વખતે યાદ રાખવું પડે, એક કરતા વધારે લર્નિંગ સ્ટાઇલ તમારે અપનાવવાની જરૂર છે. એમાંથી વધારે જે બેસ્ટ સૂટ થાય એ અપનાવવાની જરૂર. તો વાક્ય સાચું છે, બરોબર, કે અલગ અલગ લર્નિંગ સ્ટાઇલનો તમારે ઉપયોગ કરવો જોઈએ. ફિફ્થ: ભરત રિમેમ્બર્સ એવરીથિંગ ધેટ હી રીડ્સ. ભરત જે કંઈ પણ વાંચે છે એ બધું જ એને યાદ રહે છે. તો વાક્ય ખોટું છે, કારણ કે ઇફ હી રીડ્સ 6 hours a day, he does not remember anything. એને કંઈ પણ યાદ નથી રહેતું after the end of the day. વાક્ય ખોટું છે. 6th નંબરનું ક્વેશ્ચન: complete avoidance of games and entertainment is also harmful. તમે સંપૂર્ણપણે રમતો અને એન્ટરટેનમેન્ટ એટલે મનોરંજન બંધ કરી દો તો એ નુકસાનકારક છે. તો વાક્ય સાચું છે, બરોબર. એની વાત આપણને કરવામાં આવેલી છે. જે ડોક્ટર મિસિસ સેલથ જે વાત કરે છે, જે શિક્ષણ શાસ્ત્રી છે, બરોબર, અને જે ક્વેશ્ચન હતો મિસિસ વિરાજ ત્રિવેદીનો પોતાનો પુત્ર સ્ટાલિન માટે, એની આ વાત છે. સેન્ટેન્સ નંબર 7: ગેમ્સ એન્ડ એન્ટરટેનમેન્ટ આર નેસેસરી ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ. ફિઝિકલ એટલે રિલેટેડ ટુ બોડી અને મેન્ટલ એટલે રિલેટેડ ટુ માઇન્ડ. શારીરિક અને માનસિક આરોગ્ય માટે રમતો અને મનોરંજન એ ખૂબ જ નેસેસરી એટલે એસેન્શિયલ, જરૂરી છે. તો વાક્ય સાચું છે, કમ્પ્લીટલી ટ્રુ. 8th નંબરનું સેન્ટેન્સ છે: પેરેન્ટ્સ નેગેટિવ રિસ્પોન્સીસ and teaching encourages the learners to study well. Preaching, ફરીથી વાંચું છું, parents negative responses and preaching encourages the learners to study well. કે માતા પિતાનો જે નકારાત્મક રિસ્પોન્સ હોય, પ્રતિક્રિયા હોય, જવાબ હોય અને જે ઉપદેશ હોય એ બાળકોને વધારે ભણવા માટે એમને પ્રોત્સાહિત કરે છે. તો વાક્ય ખોટું છે. એન્કરેજ ની જગ્યાએ શું આવે? ડિસ્કરેજ આવે છે, બરોબર, ડિસ્કરેજ આવશે. ફક્ત એક જ શબ્દ મેં કીધું તમને, એક જ શબ્દો માટે તમારું વાક્ય ટ્રુ અથવા ફોલ્સ થઈ શકે છે. એટલે કમ્પ્લીટલી અન્ડરસ્ટેન્ડ ફર્સ્ટ ઓફ ઓલ ધ હોલ સેન્ટેન્સ. આખું વાક્ય પહેલા સંપૂર્ણપણે સમજો અને પછી તમે વાક્યનો જવાબ લખવાનો પ્રયત્ન કરો, તો યુ કેન ગેટ ફૂલ માર્ક્સ ઇન ટ્રુ ફોલ્સ સ્ટેટમેન્ટ. 9th નંબરનું જે સેન્ટેન્સ છે: મિસિસ સુવાની મહેતા's daughter shares everything with her. મિસિસ સુવાની મહેતાની જે ડોટર છે, દીકરી છે, બધું જ પોતાની માતા પિતા સાથે, પોતાની માતા સાથે શેર કરે. તો વાક્ય ફોલ્સ છે.
બરોબર, પણ એમ આવે કે ડઝ નોટ શેર એનીથિંગ, તો વાક્ય સાચું આવે, એટલે આ વાક્ય ખોટું છે. 10th નંબરનું જે સ્ટેટમેન્ટ જોઈએ, ટ્યુન અપ refers to preparing your body and mind for a particular task. ટ્યુન અપ નો મીનિંગ એવો થાય છે કે તમારા શરીર અને મનને કોઈ ચોક્કસ કાર્ય માટે તમે ટુ બી રેડી ફોર, તૈયાર કરો, તો વાક્ય કમ્પ્લીટલી ટ્રુ છે. 14 નંબરનું વાક્ય જોઈએ, the students who eat heavy food becomes bright. કે જે વિદ્યાર્થીઓ ભારે ખોરાક ખાય છે એ તેજસ્વી બને છે. ડોક્ટર મંજુ શ્લોક જે ડાયટિશિયન છે એ વાત કરે છે, તો વાક્ય ખોટું છે. હેવી ફૂડ નહીં, the students who eat light, કે જે હળવો ખોરાક ખાય છે એ બ્રાઇટ બને છે. એટલે એક શબ્દના કારણે આપણું વાક્ય ફોલ્સ બની જાય છે. ઇટ ઇઝ કમ્પ્લીટલી ફોલ્સ સ્ટેટમેન્ટ. 15th નંબરનું સેન્ટેન્સ જોઈએ, ડોક્ટર મંસૂરી એડવાઇઝિસ ભરત ટુ ટેક બ્રેઇન ટોનિક્સ રેગ્યુલરલી ફોર ઇમ્પ્રુવિંગ રિટેન્શન. શું કહે છે? એડવાઇઝિસ એટલે સલાહ આપે છે. ડોક્ટર મંસૂરી ભરતને સલાહ આપે છે કે એની જે રિટેન્શન એટલે ધારણ શક્તિ યાદ રાખવા માટે, વધારે સખત કરવા માટે, વધારવા માટે રેગ્યુલરલી એટલે નિયમિત રીતે એને રેગ્યુલર બેઝિસ બ્રેઇન ટોનિક લેવાનું છે, તો વાક્ય ખોટું છે, એ ના પાડે છે. ડોક્ટર એડવાઇઝિસ નોટ ટુ અથવા ટુ સ્ટોપ ટેકિંગ બ્રેઇન ટોનિક્સ રેગ્યુલરલી બીકોઝ ઇટ ઇઝ હાર્મફુલ ફોર અવર બોડી. એ નુકસાનકારક છે, ડઝ નોટ વર્ક એનીવે, કોઈ પણ પ્રકારે કામ કરતી નથી, એટલે વાક્ય આવશે ખોટું. ત્યાર પછી 16 નંબરનું સ્ટેટમેન્ટ, લાઇટ એન્ડ ઇઝી ફૂડ, લાઇટ એન્ડ ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ ઇઝ ઓલવેઝ ગુડ ફોર સ્ટુડન્ટ્સ. હળવો અને જે પચવામાં ખોરાક સરળ હોય એ હંમેશા વિદ્યાર્થીઓ માટે સારો છે, તો વાક્ય એબ્સોલ્યુટલી ટ્રુ છે. બરોબર. ત્યાર પછી નું જે વાક્ય છે, there is no relation between the food we eat and the brain activities. કે આપણે જે ખોરાક લઈએ છીએ અને જે આપણી જે બ્રેઇનની એક્ટિવિટીઝ છે બંને વચ્ચે કોઈ સંબંધ નથી, ડાયટિશિયન કહે છે, પણ આ વાક્ય ખોટું છે. there is a ડાયરેક્ટ રિલેશન, સીધો સંબંધ છે એવું કહે છે. એવું આવે તો આપણું વાક્ય સાચું પડે, પણ યાર સંબંધ નથી એવું કહે છે, વાક્ય ખોટું છે. 12 નંબરનું સેન્ટેન્સ, over expectation of the parents lead students to stress and boredom for studies. કે માતા પિતાની પોતાના બાળકો પ્રત્યેનો જે વધારે અપેક્ષા હોય છે, ઓવર એક્સપેક્ટેશન છે, એ વિદ્યાર્થીઓ માટે તાણ અને બોર્ડમ એટલે કંટાળો ભણવામાં ઉત્પન્ન કરે છે, તો વાક્ય સાચું છે. એબ્સોલ્યુટલી ટ્રુ સ્ટેટમેન્ટ. ત્યાર પછીનું સ્ટેટમેન્ટ જોઈએ મિત્રો, there should not be time limit for study and play hours. કે ભણવાનું અને પ્લે એટલે રમત વચ્ચે કોઈ પણ ટાઈમ લિમિટ હોવી જોઈએ નહીં, તો કમ્પ્લીટલી ઇનકરેક્ટ સ્ટેટમેન્ટ છે, ફોલ્સ સ્ટેટમેન્ટ છે. બરોબર, there should be time limit હોવી જોઈએ, નોટ કાઢી નાખો એટલે વાક્ય આપણું સાચું પડે. 17મું વાક્ય જોઈએ, sharing between parents and children binds a family together. કે માતા પિતા અને એના બાળકો વચ્ચે જો શેરિંગ થાય, વિચારોનું આદાન પ્રદાન થાય, તો એ કુટુંબને એકબીજા સાથે કનેક્ટ રાખે છે, તો ટ્રુ વાક્ય છે. બરોબર. આ વાક્ય વાત આપણને જે ડોક્ટર પ્રોફેસર મેકી જણાવે છે. The seminar is organized to advise the weak students. સેમિનાર છે એ નબળા બાળકોને એડવાઇસ કરવા માટે યોજવામાં આવેલો, તો વાક્ય ખોટું છે. બરોબર, નબળા બાળકોને નહીં પણ પેરેન્ટ્સ એન્ડ ધ સ્ટુડન્ટ્સ બધા જ માટે યોજવામાં આવેલો હતો. પ્રોફેસર રે મેકી ઇઝ અ વેલ નોન સાયકોલોજિસ્ટ. પ્રોફેસર રે મેકી એ પ્રખ્યાત મનોવૈજ્ઞાનિક છે, વાક્ય ખોટું છે. બરોબર, એ તો યુનિવર્સિટી એડિનબર્ગમાં કામ કરે છે. બરોબર, એટલે એ વાક્ય ફોલ્સ આવશે. ત્યાર પછીનું જે વાક્ય છે, ચિલ્ડ્રન મસ્ટ રીડ ધ ઇન્ટેન્શન ઓફ ધ પેરેન્ટ્સ. બાળકોએ એમના માતા પિતાનું ઇન્ટેન્શન એટલે કે હેતુ જાણવો જોઈએ, તો વાક્ય ટ્રુ છે. 21st સ્ટેટમેન્ટ જે છે, we do not feel sleepy, lazy and drowsy after eating heavy meals. ભારે ખોરાક ખાધા પછી આપણે સુસ્તી, ઊંઘ અને આળસ અનુભવતા નથી, તો એકદમ ખોટું વાક્ય છે. બરોબર, ડુ નોટ ની જગ્યાએ વી ફીલ લખેલું આવે, ડુ નોટ નીકળી જાય તો વાક્ય આપણું સાચું પડે. 22nd જે સ્ટેટમેન્ટ છે, ઇન ટુડેઝ ગ્લોબલાઇઝ્ડ વર્લ્ડ ડિસ્ટન્સ ઇઝ એ બેરિયર ઇન કમ્યુનિકેશન. કે અત્યારના જે વૈશ્વિકરણના કારણેના જે વિશ્વ છે, ભરાયેલું વિશ્વ છે, વૈશ્વિકરણના કારણે ગ્લોબલાઇઝેશન છે, એના કારણે ડિસ્ટન્સ છે એ વાતચીતમાં એક અડચણરૂપ થાય છે, તો વાક્ય ખોટું છે. બરોબર, બેરિયર છે જ નહીં અત્યારે, હાર્ડલી શબ્દ એક ઉમેરો તો વાક્ય આપણું સાચું પડે. બરોબર, કારણ કે આપણે વી કેન કનેક્ટ ટુ ધ એનીવન ઇન ધ વર્લ્ડ બાય એ ક્લિક દ્વારા આપણે કનેક્ટ થઈ શકીએ છીએ. ત્યાર પછીનું સ્ટેટમેન્ટ જોઈએ, યુ નીડ ટુ નો હાઉ યોર બોડી એન્ડ માઇન્ડ વર્ક ઇન હાર્મની ટુ ટ્યુન અપ ફોર ધ એક્ઝામિનેશન. પરીક્ષા માટે તૈયાર થવા માટે તમારું શરીર અને મન એ સંતુલિત રીતે કેવી રીતે કાર્ય કરે છે
એ તમારે જાણવું જોઈએ. તો વાક્ય સાચું છે, બરોબર. મંજુ શ્રોફા જણાવે છે આપણને અને ડોક્ટર નાસિર મંસૂરી જણાવે છે. 24th નંબરનું જે સ્ટેટમેન્ટ છે, અકોર્ડિંગ ટુ ડોક્ટર મંસૂરી અવર વીકનેસ ઇઝ અવર એસેટ્સ. ડોક્ટર મંસૂરીના મત પ્રમાણે આપણી નબળાઈઓ છે, આપણી લિમિટેશન્સ છે, આપણી સંપત્તિ. વાક્ય ખોટું છે. વીકનેસની જગ્યાએ શું આવે? સ્ટ્રેન્થ આવશે, બરોબર. તો વાક્ય સાચું પડે. લાસ્ટ સ્ટેટમેન્ટ, we should prepare a timetable based on our energy level when we receive board exam schedule. કે જ્યારે આપણને બોર્ડની પરીક્ષાનું શેડ્યુલ મળે ત્યારે આપણે આપણી એનર્જી લેવલ પ્રમાણે, આપણી ઉર્જાના જે ક્ષમતા પ્રમાણે આપણે સમયપત્રક બનાવવું જોઈએ. તો વાક્ય એકદમ સાચું છે, ડોક્ટર નાસિર મંસૂરી જણાવે છે. તો મિત્રો આ હતા 1 to 25 statement that are useful for your examination also, to complete understanding of the unit also. Write all these statement in your notebook and by watching again and again this video for understanding of the unit, statement, question answer etc. તમને ખૂબ જ ઉપયોગી થશે. તમારી નોટબુકમાં તમે લખી શકો છો, પણ વાક્ય આખું લખવાનું, નીચે ટ્રુ ફોલ્સ લખવાનું, આ બાબત ભૂલવાની નથી. થેન્ક યુ.